હવે વાત કરીએ તો કાલાવાડમાં લોકડાઉનની પરિસ્થિતિમાં સાવલિયા હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નિદાન કરવામાં આવે છે તથા હોસ્પિટલનો તમામ સ્ટાફ પણ સેવાકીય કામગીરીમાં કાર્યરત. વિશ્વભરમાં જ્યારે કોરોના વાયરસની મહામારી ચાલી રહી છે ત્યારે આપણા દેશમાં પણ કોરોનાએ કારો કહેર મચાવ્યો છે. ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં 21 દિવસનું લોકડાઉન લાગુ કરેલ છે ત્યારે કોરોનાથી બચવાનો માત્ર એક જ વિકલ્પ છે કે ઘરની બહાર ન નીકળો. ત્યારે કાલાવડ તાલુકાના સેવાભાવી આંખના સર્જન ડૉક્ટર અનુરોધ સાવલિયાએ પોતાની કાલાવાડ સ્થિત સાવલિયા હોસ્પિટલ લોકડાઉન દરમિયાન જરૂરિયાત અને ગરીબ દર્દીઓ તેમજ ઇમરજન્સી કેસ માટે ઓપીડી વિનામૂલ્યે કરી સતત સેવા બજાવી રહ્યા છે ત્યારે સાવલિયા હોસ્પિટલનો સ્ટાફ પણ સંપૂર્ણ રીતે સેવા આપી રહ્યો છે. હર્ષલ ખંધેડિયા, જેડેસ ટીવી, જામનગર. પછી અમે અમરેલી ગયા દ્રષ્ટિ હોસ્પિટલે, તો ત્યાં પેલા અમે ગયા ગોળ દવાખાને ગયા, ત્યાં રાધિકા જનરલ હોસ્પિટલ છે, તો ત્યાં 6 વાગે સર આવવાના હતા અને ઓપરેશન તાત્કાલિક કરવાનું હતું. પછી સુદર્શન માટે તો ન્યાય સર તો લેટ આવવાના હતા એટલે ઓપરેશન ફાસ્ટ જલ્દી કરાવતો, અને બીજા દિવસે સન્ડે હતો, દિવસે જ બપોરે વાગ્યું હતું એટલે પછી દ્રષ્ટિમાં સરફાઈ ગયા. પછી એને કીધું આ તમારું ઓપરેશન થઈ જશે એટલે એને પછી ઓપરેશન ચાલુ કર્યું એટલે વાગ્યું હતું ને એટલે કીકી ફાટી ગઈ હતી, કીકી ફાટી ગઈ હતી ને એના હિસાબે ઘૂસતું બંધ થઈ ગયું હતું એટલે પછી એણે ઈ ઓપરેશન કરી અને કીધું પછી બીજા દિવસે બતાવવા, સન્ડેના દિવસે 9 થી 10 વાગ્યા લગી એનું દવાખાનું ખુલ્લું હતું તો એણે પાછું બતાવવા આવવાનું કીધું. પછી બતાવી અને પછી પાછું કીધું લાસ્ટ શુક્રવારે લેઠવાડિયે પછી પાછું બતાવવાનું કીધું, તો પછી ત્યારે ગયા. પછી બીજા શુક્રવારે જવાનું કીધું ને તો આ કોરોનો નડી ગયો એટલે કે ત્યારે દવાખાનું બંધ હતું. પછી પાછા તો આ મંગળવારે દુખાવો થયો ને તો ગયા હતા, પછી ઈશ્વરને ફોન કર્યો, ઈશ્વર આવ્યા પછી ચેકઅપ કર્યો અને એણે એમ કીધું કે તમારે મોતિયો છે અને અહીંયા બધી સુવિધા ત્યાં નથી, ત્યાં મણીને એવું નતું, એ કે દવાને બધું થઈ રહ્યું હતું એટલે પછી કે તમારે રાજકોટ જવાનું થશે એટલે પછી ઈશ્વરે આ સરના નંબર આપ્યા છાવલિયા સરના અને કે ત્યાં જાઓ